મિત્ર, હું વિપુલ કાતરિયા અજય બાયોટેક ઇન્ડિયા લિમિટેડમાંથી આવું છું. આપણે હાલ ઓલપાડ તાલુકાના મંદરોઈ ગામમાં છીએ, મેહુલભાઈ પટેલના ખેતરે. ત્યાં આપણી કંપનીનું આ કીટોસ્ટાર યુઝ કરેલું પરવલમાં. તો મેહુલભાઈ પાસેથી આપણે જાણીએ કે શું તેને કીટોસ્ટાર યુઝ કરવાથી ફાયદો છે. મેહુલભાઈ, તમારે કીટોસ્ટાર યુઝ કરવાથી શું ફાયદો છે? કીટોસ્ટાર વાપરવાથી જે ફૂગનો પ્રોબ્લેમ હતો એ બધો સોલ્વ થયો છે, મોટાભાગનો સોલ્વ થઈ ગયો છે. પહેલાં જે અમુક પરવલ મળતી પણ હતી તે પણ 70% એમાં ઘટાડો થઈ ગયો છે અને ક્વોલિટી બી સુધરી ગઈ છે. એટલે ફરીથી આનો અમારે સ્પ્રે કરવો છે કે જેથી પૂરેપૂરો કંટ્રોલ થાય. ને મેહુલભાઈ, તમારું બધા ખેડૂતને શું કહેવું છે? મારે બધા ખેડૂતને એક એવું જ છે કે આ શિયાળામાં ફૂગના પ્રોબ્લેમ વધારે જ હોય ભેજ પાણી આપવાથી, એટલે જેનો આનો ઉપયોગ કરવાથી સારું એવું રિઝલ્ટ આવે જ છે. એટલે એનો સ્પ્રે કરવો જોઈએ કે જેથી ક્વોલિટી જે શિયાળામાં આપણી ક્વોલિટીને બહુ ચેન્જ થાય છે તેના બી ફાયદા મળે. થેન્ક યુ.